तो शू के भाईबंद, कैसे हो आप लोग? बढ़िया होंगे। और अब चालू कर रहे हैं रिक्शा, थोड़ी राउंड होने देते हैं, उसके बाद हम चलते हैं। देखो सूरज उग गया है। If you work 8 hours, I'ma work 9. If the shit tastes sour, you should taste mine. I'ma stay in power for a long time. Get up, nah, I ain't a quitter. આપણે જે વસ્તુ લાવવાની વાત કરતા હતા એ વસ્તુ લાવી દીધી છે. એ વસ્તુ લાવી છે, આપણે મોબાઈલ લાવ્યા છે સેમસંગ ગેલેક્સી A14 5G. એ આ વિડીયોમાં તમને જોવા મળશે, હું બતાવું પડશે હમણાં. મોડા આપણે જમવા આવીએ ને એટલે બતાવું. રિક્ષાનો અવાજ ઉપર છે, જેવું ફાયરિંગ આવે જો આવે ને બુલેટ જેવું. इसके बिना गाड़ी आगे चलती ही नहीं है. सुबह सुबह में डोज लेना पड़ता है. મિત્રો આપણે બજારમાં કલાક જેવું ફર્યા, 200-250 જેવો ધંધો કર્યો અને હવે એક ફેરો છે ધનિયાના ચોકડીનો, પાઇપો ભરીને જવાનું. તો આપણે એ ફેરો મારતા જઈએ. હેડો તાણે આગળ મળીએ. આજે ઈદ છે એટલે આપણા જે મુસ્લિમ ભાઈઓ છે એમને ઈદ મુબારક. બજારમાં આજે ટ્રાફિક બહુ છે, હું તમને બતાવું. પણ બધું ભરીને જવાનું પાઇપો ધનિયાના ચોકડી. આખી રિક્ષા ફૂલ થઈ ગઈ. હેડો આપણે નીકળી. તો આમને એક ભૂલ થઈ ગઈ છે, નાના મંગાવાના દંડા મોટા આવ્યા છે એટલે આપણે બદલાવા ચંડીસર જઈએ. ચંડી પાછા ભરીએ અને પાછા પાલનપુર આવ્યા પછી ધનિયાના ચોકડી જવું. આપણે દંડાના કોઈ વજન વધારે નહીં, વજન તો માપનો જ છે, બિલકુલ ઓછો વજન, ખાલી હાઈટમાં થોડા મોટા છે. એટલે આ બદલાવા જવાનું, બદલાઈને પછી આપણે મળીએ સીધા પાલનપુર. આવી ગયા આપણે સનરાઈઝ એપોલ પાઇપ્સની અંદર. અહીં ઉતારી અને બીજી જે નોની લેવાની છે લઈને પછી આપણે મળીએ સીધા પાલનપુર, કાં તો ધનિયાના ચોકડી મળીએ. ગાડી આપણી લોડ થઈ ગઈ, હવે સીધા આપણે મળીએ ધનિયાના ચોકડી. હેડો દાડા ફેમસના પાલક પકોડા ખાતા જઈએ અને બતાવો. મારા પાલનપુરમાં ફેમસ છે બહુ પાલક પકોડા, ફર્સ્ટ નંબર હોય તો ફેમસ પકોડા ધનિયાના ચોકડી. હેડો બતાવો. શું કે ભાઈબંધ, આપણે ડીસા આવ્યા હતા, પાર્સલ આ બગડાવાળી બસ દુકાનમાં નાખ્યા અને આ બાકીનો માલ છે આપણે મોરથલ લઈ જવાનો છે. હેડો તાને આપણે આગળ મળીએ. તો શું કે છોકરાઓ આપણે ધોનેરા પહોંચી ગયા અને હવે આપણે જવાનું છે મોરથલ. ધોનેરા સિટી પાર કરો કે હેડો તને આગળ મળીએ. તો ધોનેરા સિટીની અંદર જાય છે, આ જાય છે સાચો અને આપણે વિંછીવાડી આગળ ગામ આવે છે ત્યાંથી વળી જવાનું, ત્યાંથી સીધું મોરથલ. હેડો તને આગળ મળીએ.
આ જે મીટર કોટો છે એ બંધ થઈ ગયો છે. લગભગ 32,000 કિલોમીટર જેટલી ફરી છે, પછી કોટો બંધ થઈ ગયો. વાયર ખરાબ થઈ ગયો શું થયું કંઈ પ્રોબ્લેમ પણ નહીં. એટલે સર્વિસમાં જાય ગાડી એટલે કમ્પ્લીટ કરાવી દઈએ આપણે. મિત્રો આવી ગઈ વિંછીવાડી. અહીંયા વિંછીવાડીથી નેનાવા લગભગ થાય 15 કિલોમીટર અને અહીંયાથી આપણે વળી જવાનું છે. અહીંયાથી મોરથલ થાય 15 કિલોમીટર. અહીંયાથી આપણે વળી જવાનું છે. સીધા જો તો નેનાવા 15 કિલોમીટર. તો મિત્રો આવો રસ્તો છે, જોઈ લો. સિંગલ પટ્ટી આપણે શહેરમાં જે સર્વિસ રોડ એવો ઘણો આવો ગામ આવે. નાનોડા ગામથી વળી જવાના બાજુ રસ્તો છે, સીધા મોરથલ નીકળાય આપણે. આ રે આપણે મોરથલ માલ બીજો ઉતારીએ પછી આપણે રિટર્ન મળીએ હેડો. તો મિત્રો આપણે આવી ગયા ડીસા. ધનેરાથી પેસેન્જર ત્યાંથી મોરથલથી મળી ગયા હતા એટલે વિડીયો શૂટ કર્યો નહીં. ડીસા આવી ગયા આપણે. તો આપણે સીધા મળીએ હવે પાલનપુર. છોકરાઓ આપણે આવી ગયા પાલનપુર. જઈએ ઘરે. આજ માટે આટલો જ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ તાણે જલ્દી નવા વ્લોગમાં. હેડો તાણે.